Hello everyone. In mechanical operation, we are discussing the capacity and effectiveness of the screen. So, definition of capacity is that कि जो भी material है, okay, वो क्या करना चाहिए per unit के हिसाब से material it should be fine. The capacity of material is that the capacity of a screen is the mass of material that can be fed per unit time to unit area of the screen. It's called capacity, and effectiveness is can be defined by this equation. It is the screen effectiveness is the measure of the success of a screen in a closely separating undersize and oversize material in case of perfectly functioning screen. अथवा तो the screen effectiveness is based on the oversized material is the ratio of amount of oversized material A that can be actually in overflow to the amount of oversized material A in the feed. Okay, so at that that portion we are discussing now. Continue this topic. So oversized material is the ratio of amount of oversized material A that is actually in overflow to the amount of oversized material A in the feed. So screen effectiveness based upon material A is given by this equation, that is EA is equal to D into XD upon F into XF. So that is the quantity of oversized material in overflow divided by quantity of oversized material in a feed. So similar, the screen effectiveness based upon the undersized material is given by oversized material. So that is quantity of oversized material in overflow and quantity of oversized feed ni andar. Overflow and feed ni andar banne ma kitli chhe and undersized ni andar kitli chhe. To ke B, that is it like undersized અને xb b into 1 minus xb અને f into 1 minus xf. So overall effectiveness of a screen is given by the equation E is equal to EA into EB, okay, where E is overall effectiveness of a screen, EA is the overall effectiveness of a screen. So substituting the value of EA and EB from equation number 3.9 and 3.10 into equation number 3.11, so we are getting E is equal to E into EB. E ki value D into XD upon F into XF. So yahan pe F ka square ho jayega, theek hai. So equation is like that, DB XD 1 minus XB into divide by F square XF 1 minus XF. Now substituting the value of D by F and B by F from the equation 3.8 and 3.7 into equation 3.12. जो I equation ने अंदर generally सोच है, जो D by F था से अने सोच था से F square चे तो अने divide में D by F अने B by F लकी शकाय, तो बनने नी value आपड़े find करे ली से already. So this one is B by F अने D by F. So D by F and B by F की वैल्यू हम यहाँ पे पुट करेंगे, सो क्या हो जाएगा? D by F that is XF minus XB into XD upon XD minus XF into XD 1 minus XB F square लेंगे XD minus XB all square 1 minus XF into XF. So factor affecting performance of this screen. Okay, so these are the effectiveness of the screen. Now factor affecting the performance of screen, these are the method of feeding, various factor that can be effect on the performance of the screen. That are the first one is method of feeding ki ena andar tame kai kai rite method thi feeding karo cho material, barabar. કે એની અંદર મટીરીયલની સાઇઝ કેટલી છે, મટીરીયલની કેપેસિટી કેટલી છે, તો એના પર આધાર રાખે છે મેથડ ઓફ ફીડિંગ. બીજું છે સ્ક્રીનિંગ સરફેસીસ. સ્ક્રીનિંગ સરફેસ કેવી છે, સો ઇન ધેટ કયા એંગલ પર સ્ક્રીન રાખેલી છે, સ્પીડ કેટલો છે, એની અંદર વાઇબ્રેશન કેટલું થાય છે,
અને એનો ટર્નઓવર કેટલું છે તો એના પરથી છે સ્ક્રીનિંગ સરફેસીસ સ્ક્રીન સ્લોપ બરાબર તો આની અંદર આવશે સ્ક્રીન જે કયા એંગલ પર આપણે રાખીએ છે બરાબર એ આવશે અને વાઇબ્રેશન ઓફ એમ્પ્લિટ્યુડ ઓફ ફ્રીક્વન્સી એટલે કે વાઇબ્રેશન સ્ક્રીન પર થતું હોય છે જેના કારણે એ શું થાય છે સેપરેશન સો ધ ફ્રીક્વન્સી સેટ કરવી પડે છે બરાબર તો એ કયા આધારે સેટ કરીએ છીએ અને બીજું છે મોઇશ્ચર ઇન અ ફીડ તો ફીડની અંદર કેટલું મોઇશ્ચર રહેલું છે એ પ્રમાણે એનું સ્ક્રીનિંગ થાય છે સો ધીસ આર ધ ફોર નોલેજ ઓનલી ધ વેરિયસ ફેક્ટર અફેક્ટિંગ ઓન ધી પરફોર્મન્સ ઓફ ધી સ્ક્રીનિંગ નાવ ટાઈપ્સ ઓફ સ્ક્રીનિંગ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દેર આર ધ નંબર ઓફ મેની ટાઈપ્સ ઓફ ધી સ્ક્રીનિંગ ઇક્વિપમેન્ટ્સ ઓકે સો ટાઈપ્સ ઓફ સ્ક્રીનિંગ ઇક્વિપમેન્ટ સ્ક્રીનિંગ ઇક્વિપમેન્ટ કેન બી ક્લાસિફાઈડ ઓન ધી બેઝિસ ઓફ સાઇઝ ઓફ મટીરિયલ એઝ સ્ક્રીન મે બી રિક્વાયર્ડ ટુ પાસ ગેઇન રેન્જિંગ ફ્રોમ સેવરલ mm ટુ ડાયમીટર મિલીમીટર ટુ ડાયમીટર ડાઉન ટુ ધ 200 મેશ સાઇઝ મતલબમાં સ્ક્રીનિંગ ઇક્વિપમેન્ટ શું છે સ્ક્રીનિંગ ઇક્વિપમેન્ટ એ પાર્ટિકલ્સને સાઇઝ પ્રમાણે શું કરવા શું કરે છે એને સેપરેટ કરે છે સ્ક્રીનિંગ ઇક્વિપમેન્ટ કેન બી ક્લાસિફાઈડ બેઝિસ ઓન અ સાઇઝ ઓફ મટીરિયલ એઝ ધ સ્ક્રીન મે બી રિક્વાયર્ડ ટુ પાસ ગ્રીન્સ જે છે જે પાર્ટિકલ્સ છે ઇન ધ રેન્જ ફ્રોમ ક્યાંથી mm થી લઈ અને ડાયમીટર સુધીના ડાઉન સુધી થતું હોય છે લાઈક અ 200 મેસ સાઇઝ ગ્રીઝલીસ આર ધી ફર્સ્ટ વન ઇઝ ધ સો ધીસ આર ધ થ્રી ટાઈપ્સ ફર્સ્ટ ગ્રીઝલીસ ટ્રોમલ્સ એન્ડ શેકિંગ એન્ડ વાઇબ્રેટિંગ સ્ક્રીન્સ બરાબર આ ત્રણ પ્રકારના સ્ક્રીનિંગ ઇક્વિપમેન્ટ છે ગ્રીઝલીસ ટ્રોમલ્સ અને શેકિંગ એન્ડ વાઇબ્રેશન સ્ક્રીન ગ્રીઝલીસ શું છે સો ધીસ આર ધ ફિક્સ ઇન્ક્લાઇન્ડ સ્ક્રીન એટલે કે એ એક પ્રકારની ફિક્સ અને કેવું છે ઇન્ક્લાઇન્ડ કોઈ એંગલ ઉપર રાખવામાં આવેલી સ્ક્રીન છે બરાબર એન્ડ ધેટ આર ધ યુઝ ઓફ કોર્સ સ્ક્રીનિંગ ઓફ લાર્જ લમ્સ લાર્જ પ્રકારનું જ્યારે લાર્જ પ્રોડક્શન રેશિયો હોય ત્યારે આપણે ગ્રીઝલીસનો યુઝ કરીએ છીએ નેક્સ્ટ ઇઝ ટ્રોમલ્સ ઇઝ રિવોલ્વિંગ સ્ક્રીન એ શું થતી હોય છે ટ્રોમલ્સ એક પ્રકારે રિવોલ્વિંગ એટલે એની એક્ઝિસ પર પણ ફરતી હોય છે અને જનરલી યુઝ ફોર ફેરલી લાર્જ પાર્ટિકલ મોટા પાર્ટિકલ્સ હોય ત્યારે આપણે એને યુઝ કરીએ છીએ ત્રીજું છે શેકિંગ એન્ડ વાઇબ્રેટિંગ સ્ક્રીન આર યુઝ ઇન અ કોર્સ રેન્જ એન્ડ ઓલ્સો ફોર ધ ફાઇન સાઇઝિંગ શેકિંગ એન્ડ વાઇબ્રેટિંગ સ્ક્રીન એ શું થતી હશે એક પ્રકારે હલતી હશે અને બીજી બાજુ એ શું થશે એ મિક્સ થતી હશે શેક બરાબર સો ધીસ ટાઈપ્સ ઓફ સ્ક્રીન આર સ્ક્રીનિંગ ઇક્વિપમેન્ટ ફોર ધી સ્ક્રીનિંગ ઓપરેશન કોર્સ પાર્ટિકલ એટલે કે મેઇન પાર્ટિકલ આર પાસ ઇઝીલી થ્રુ અ લાર્જ ઓપનિંગ ઇન અ સ્ટેશનરી સરફેસ બટ ઇન અ ફાઇન પાર્ટિકલ ધ સ્ક્રીન મસ્ટ બી એજિટેટેડ બાય શેકિંગ ગાયરેશન ઓફ વાઇબ્રેટિંગ ઇન મિકેનિકલ ફોર ઇલેક્ટ્રિકલી હવે સ્ક્રીનિંગ ઓપરેશનની અંદર શું થતું હોય છે કે પાર્ટિકલ પાસ થતા હોય છે કોના ઉપર થતા હોય સ્ક્રીનિંગ ઉપર તો એ જે સ્ક્રીનિંગ ઓપરેશન કયું યુઝ કરે છે એના પર આધાર રાખે છે સો પાર્ટિકલ મસ્ટ બી એજિટેટેડ એજિટેટેડ થાય છે શાના દ્વારા એટલે કે શેક થાય છે અથવા તો વાઇબ્રેટ થાય છે અથવા તો એનું ગાયરેશન થાય છે બરાબર તો એ શાના દ્વારા અથવા તો એ મિકેનિકલ થતું હોય અથવા ઇલેક્ટ્રિકલી સો ધીસ કેન બી શો ઇન ફિગર 3.3 સો ધીસ વન ઇઝ શો ઇન ફિગર 3.3 ઇઝ આર એ બી સી ડી ઈ એન્ડ એફ ધીસ આર ધ નંબર્સ ઓફ સ્ક્રીનિંગ સ્ક્રીન્સ ઓકે ફર્સ્ટ વન ઇઝ ગાયરેશન ઇન હોરિઝોન્ટલ પ્લેન આની અંદર કેવું થતું હોય છે ગાયરેશન થતું હોય હોરિઝોન્ટલ પ્લેનની અંદર ગાયરેશન થતું હોય એટલે કે ગોળ ગોળ ફરતી હોય છે આ પ્રકારની સ્ક્રીન હોય છે બરાબર એ સેકન્ડ વન ઇઝ ગાયરેશન ઇન વર્ટિકલ પ્લેન બીજું વર્ટિકલ પ્લેનની અંદર એ શું થતું હોય ગાયરેશન થતું હોય આ જુઓ અંદર જે આપણે જોઈ રહ્યા છીએ બરાબર સ્ક્રીન એ કઈ છે પહેલાં તો એક કોન શેપની અંદર છે બરાબર એટલે સોરી ઇન્ક્લાઇન્ડ એંગલ પર રાખેલી છે અને એ મોટર સાથે ઇલેક્ટ્રિક મોટર સાથે કનેક્ટેડ હોય
અને રાઉન્ડ એ ગોળ ફરે સી છે ગાયરેશન ઓફ વન એન્ડ એન્ડ શેકિંગ એટ અધર એન્ડ બરાબર સી ટાઈપ ગાયરેશન પણ થતું હોય ગોળ ગોળ પણ ફરતી હોય અને એ શેક પણ થતી હોય છે ડી છે શેકિંગ ઓનલી શેકિંગ એલિમેન્ટ્સ બરાબર પછી ઈ છે મિકેનિકલ વાઇબ્રેટેડ ધીસ આર ઇઝ મિકેનિકલી વાઇબ્રેટેડ વિચ સ્ક્રીન ઇઝ એંગલ ઓફ લાઈક દેટ એન્ડ F1 is that electrically vibrated. Okay, so these are the motion of screen, different types of motion of screen. Now, we have to see first grizzlies or grizzly screen. Construction and working we have to discuss. First, grizzlies or grizzle screens. So, any other generally kyu hoy chhe ke A grizzly is grid of parallel metal bar set in an inclined stationary frame. આપણે ફિગરમાં જોઈ શકીએ પ્રમાણે મેટલ બાર પ્રમાણે તે રીતે કનેક્ટેડ હોય છે એંગલ ઉપર રાખવામાં આવે બરાબર અને આ જુદા જુદા પ્રકારની સ્ક્રીન હોય સ્ક્રીન 1, 2 અને 3 તો અહીંયાથી ફીડ નાખવામાં આવે અંડર સાઇઝ મટીરિયલ અહીંયાથી પાસ થઈ જશે અને ઓવર સાઇઝ મટીરિયલ અહીંયાથી નીકળી જશે બરાબર એના તો એંગલ કેટલો રાખવામાં આવે છે 30-45 ડિગ્રી સેલ્સિયસ ડિગ્રી જેટલો એંગલ રાખવામાં આવે બરાબર આ જે ગ્રીઝલી હોય એને ધ સ્લોપ એન્ડ ધેર ફોર ધ પાથ ઓફ મટીરિયલ ઇઝ પેરેલલ ટુ ધ લેન્થ ઓફ ધ બાર ધ લેન્થ ઓફ ધ બાર મે બી અપ ટુ 3 મીટર ટુ સ્પેસિંગ બિટવીન 52-20 એમએમ હવે એની અંદર ત્રણ બાર આપણે જોઈ શકીએ છીએ બરાબર લેવલ એક બે અને આ ત્રણ તો જનરલી એની વચ્ચેનું જે ડિસ્ટન્સ છે કેટલું હોય છે 3 મીટર અથવા તો 50-200 એમએમની વચ્ચેનું આપણે ડિસ્ટન્સ લઈ શકીએ છીએ તો મટીરિયલ કન્સ્ટ્રક્શન ઓફ બાર ઇઝ મેંગેનીઝ આ બાર છે એસાનું મટીરિયલ સામાથી મેડઅપ થયેલું હોય છે મેંગેનીઝ યુઝ્યુઅલી ધ બાર ઇઝ સેપરેટ સચ અ વે દેટ ઇઝ ટોપ ઇઝ વાઇડર ધેન ધ બોટમ બરાબર એન્ડ ઇટ કેન બી મેડ fairly deep for the stent without being a chalk by the material passing pathway to the dam. A stationary grizzly is usually used for a dry free flowing material and it is not satisfactory for most and sticky material. Grizzly is ana mate upyogi thai che ke generally they are using for a dry free એટલે કે material જે હોય છે કેવું હોય છે ડ્રાય અને આની અંદર મોઇસ્ચર વાળું અથવા સ્ટીકી મટીરિયલ આપણે આની અંદર યુઝ કરી શકતા નથી ઓકે સો આની અંદર અહીંયાથી ફીડ એન્ટર કરવામાં આવે છે અને અહીંયાથી શું થાય છે અંડર સાઇઝ જે મટીરિયલ હશે એ ત્રણેય લેયરમાંથી પસાર થશે અને અહીંયાથી નીકળી જશે જ્યારે ઓવર સાઇઝ મટીરિયલ હશે એ શું કરશે અહીંયાથી રિમૂવ થઈ જશે નેક્સ્ટ વર્કિંગ સો વર્કિંગ કઈ રીતે હોય છે જનરલી આપણે જ્યારે કન્સ્ટ્રક્શન થતું હોય બિલ્ડિંગનું ત્યારે જે રેતીનું જે આપણે જોયું છે બરાબર એક એક્ઝામ્પલ આપણે બધાને ખબર છે કે રેતીને જે જ્યારે સાઇઝ સેપરેશન કરીએ છીએ બરાબર એટલે કે આપણે એને સ્ક્રીનિંગ કરીએ છીએ રેતી હોય છે બરાબર એમાં નાના અને મોટા બંને પાર્ટિકલ હોય છે પરંતુ એ જે સ્ક્રીન છે એ કેના જેવી હોય છે જોવામાં આ ટાઈપની હોય છે બરાબર તો એને એક એંગલ ઉપર સેટ કરવામાં આવે છે શું કામ કારણ કે એના પર ગ્રેવિટેશનલ ફોર્સ લાગશે અને એના દ્વારા શું થઈ જશે મોટા પાર્ટિકલ થશે એ ક્યાં જતા રહેશે નીચે જતા રહેશે પેલી સ્ક્રીન પરથી પસાર થઈ અને જે નાના પાર્ટિકલ જે રેતી આપણે જોઈએ છે બરાબર તો એ ક્યાં જશે આપણને નીચે મળી જશે બરાબર ફાઇન પાર્ટિકલ્સ જે આપણે કન્સ્ટ્રક્શનમાં યુઝ કરવાના છીએ સો કોર્સ ફીડ ઇઝ ફેડ એટ ટોપ ઓફ ધી અપર એન્ડ બરાબર લાર્જ ચંક રોલ સ્લાઇડ ટુ ધ રોલ લોઅર એન્ડ દેટ મીન્સ ડિસ્ચાર્જ જે મોટા પદાર્થો છે એ ક્યાં મળશે નીચે એન્ડ લેસ સાઇઝ ઓપનિંગ ઇન ધ બાર ફોલો ધ ગ્રીસ એન્ડ સેપરેટ કલેક્ટર અહીંયા શું હોય છે નીચે સેક્શન હોય છે જેના દ્વારા શું થાય છે સેપરેટ અને કલેક્ટ થઈ જાય છે ઇફ ધ એંગલ ઓફ ઇન્કલાઇનેશન ઓફ ધ હોરિઝોન્ટલ ઇઝ ગ્રેટર ઇટ ઇઝ ધ આઉટપુટ બટ ધ લોઅર ઇઝ સ્ક્રીન ઇફિશિયન્સી
હવે આપણને ખબર છે કે આ જે એંગલ છે આપણે વધારે રાખીએ બરાબર 30-45 કરતાં તો તમને એવી રીતે તો શું થશે એની ઇફિશિયન્સી કેવી મળશે ઓછી કારણ કે એનું જે આઉટપુટ છે એ કેવું મળે છે ઓછું એનું કારણ છે કે જેમ જેમ એંગલ વધતું જશે એમ ગ્રેવિટી ફોર્સ જે છે એ હાઇટ પ્રમાણે વધતું જશે સો દેટ્સ વાય એની ઇફિશિયન્સી કેવી મળશે લો સો ધ સ્ટેશનરી ઇન્ક્લાઇન્ડ વોવન મેટલ સ્ક્રીન ઓપરેટેડ ઇન સેમ સેપરેટ પાર્ટિકલ્સ લાઇક અ 12-100 mm ઇન સાઇઝ અ ગ્રીઝલી ફાઇન્ડ્સ ઇટ ગ્રેટેસ્ટ એપ્લિકેશન ઇઝ સેપરેશન ઓફ અન્ડરસાઇઝ મટીરિયલ ફ્રોમ ફીડ પ્રાઇમરી ક્રશર પ્રાઇમરી ક્રશર્સમાંથી જે મટીરિયલ હોય છે એને સેપરેટ કરવા ગ્રીઝલીસનો ઉપયોગ થાય છે સો સ્ટેશનરી ગ્રીઝલી ઇઝ ધ સિમ્પલેસ્ટ ઓફ ઓલ સેપરેટિંગ ડિવાઇસીસ ઇટ ઇઝ રિક્વાયર નો પાવર એન્ડ ઇટ ઇઝ લેસ એક્સપેન્સિવ ટુ ઇન્સ્ટોલ એન્ડ મેન્ટેન એઝ ઓપનિંગ ઇન અ ગ્રીઝલી હેવ અ ટેન્ડન્સ ટુ ગેટ બ્લોક્ડ બાય વેજ સેપરેટ પાર્ટિકલ્સ સો લેબર રિક્વાયરમેન્ટ ફોર ધી ઓપનિંગ ઓફ ગ્રીઝલી ઇઝ હાયર એન્ડ ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ ચેન્જ ધ ઓપનિંગ ઇન ધ બાર ગ્રીઝલી આર યુઝ ફોર ઓનલી ધ કોર્સેસ્ટ એન્ડ રફેસ્ટ સેપરેશન્સ ઓકે સો ગ્રીઝલી ઇઝ યુઝ ફોર ધી રફેસ્ટ એન્ડ કોર્સ પાર્ટિકલ્સ